એક એક ગામ નગીનદાસભાઈ આગળ વધતા જાય સંઘ પતિ અને કચ્છની બોર્ડરમાં પ્રવેશ થયો. ગજબનો ઉત્સાહ છે કચ્છનો. બચ્ચનજીને કેવું પડ્યું ને, કચ્છ નહીં દેખાતો, કચ્છના રસ્તાઓ નહીં કચ્છની ભક્તિઓ જોવા જેવી. એકવાર કચ્છમાં જાઓ આખી દુનિયાને ભૂલી જાઓ. શું ભક્તિ, શું ભાવના, શું લાગણી. કચ્છમાં એક ગામની અંદર આ સંઘ બેઠો પેઠો, સવાર પૂરી થઈ, સ્નાત્ર મહોત્સવ પૂરો થયો, બપોરના મહાત્માનું પ્રવચન પૂરું થયું અને સંઘ પોતાના ટેન્ટમાં બેઠા. એક ભાઈ આવ્યા સંઘ પતિની પાસે. ટેન્ટમાં બેઠેલા સંઘ પતિ છે ને સાવ સિમ્પલી બેઠા છે. સંઘ પતિએ સંઘ કાઢ્યો છે માટે બરાબર એ સંઘ પતિ કહેવાય, પણ તમારી સાથે જયારે ચાલશે ત્યારે તમને એમ નહીં લાગે કે સંઘ પતિ હાઈફાઈ હૈ, સંઘ પતિ કો ફાઈવ સ્ટાર હૈ, સંઘ પતિ અપને સે અલગ રહેતે હૈ, નહીં કુછ નહીં, તમારી સાથે મળી જશે. મેં સાંભળ્યું તું માલગામથી રાણકપુરનો 18 દિવસનો જયારે છરી પડતો સંઘ બાબુ કાકાનો કેપી સંઘવીનો નીકળ્યો હતો ત્યારે મને સમાચાર હતા કેપીનો આખો પરિવાર તમામ યાત્રાળુઓની સાથે એકાશ્રુ કરવા બેસતા હતા. મેં ઓર તુમ હમ સબ એક. નો ફાઈવ સ્ટાર ટ્રીટમેન્ટ. સંઘ પતિ સાવ સિમ્પલી પોતાની ચેર પર બેઠા. અનેક ભાઈએ પ્રવેશ કર્યો. વોચમેન ઉભો છે અટકાવે છે. કિસકા કામે? સંઘપતિજી કા કામ હૈ. ક્યા કામ હૈ? મેં સંઘપતિ સે બાત કરૂંગા, આપ મુજે અંદર જાણે દો. મેં ઇજાજત લેકે આતા હું. અંદર જઈને પૂછે છે કે એક ભાઈ તમને મળવા માંગે છે, આવવા દઉં? આવવા દો. સાવ સિમ્પલ ધોત્યું, માથામાં કચ્છની પગડી અને એને એન્ટ્રી મારી. શેઠ પૂછે છે, બોલો ભાઈ શું કામ છે? આ સંઘ છે, અહીંયા ખાલી યાત્રા નો ધર્મ નથી થવાનો, એક સંઘ છરી પાડતો એટલે ભગવાનના શાસનના ઘણા બધા અનુષ્ઠાનો આની અંદર સમાઈ જવાના છે. ગામે ગામના સાધર્મિકો તમને મળવાના છે. જે જે સાધર્મિક આવે સાધર્મિકની જોડી ભરવાની છે. જે જે સંઘ આવે સાધારણ ખાતાની અંદર આપણે આપણી શક્તિ મુજબ લખાવવાનું છે. દેરાસર આવે, તીર્થ આવે, તીર્થની અંદર પણ આપણે કંઈક ને કંઈક નોંધાવવાનું. અમારા બંને સંઘપતિને કલ્પેશભાઈની સાથે બેસાડ્યા. કલ્પેશભાઈએ કલાક સુધી એમને જે લિસ્ટ આપ્યું છે, જે ગામની અંદર જાઓ એ ગામમાં જે પણ વિધવા બહેનો હોય એને બોલાવજો, આપણી શક્તિ મુજબ એક કવર આપજો. જે જે સ્કૂલ હોય એ સ્કૂલના તમામ બચ્ચાઓને એક પ્રવચન ગોઠવજો અને સ્કૂલમાં તમામ બાળકોને ક્યારેક સ્ટેશનરી, ક્યારેક લાડુ, ક્યારેક પીપર, ક્યારેક બિસ્કીટ, આ રીતના ભક્તિ કરજો. જેટલા પણ ટીચર અને પ્રિન્સિપલ હોય એને સારામાં સારું એક પુસ્તક ભેટ રૂપે આપજો. સંઘ ખાલી આવનારા યાત્રાળુઓ માટે નથી, સંઘ જે જે ગામમાં જઈએ તે તે ગામમાં ભગવાનના શાસનની પ્રભાવના કરનારું છે. નગીનદાસભાઈ આ જ રીતના આગળ વધે. અનેક ભાઈએ એન્ટ્રી મારી અને દેદાર એમ કહેતા હતા કે આ ભાઈ સાધર્મિક લાગે છે. નગીનદાસ ભાઈ નજીક આવ્યા. ઓલા ભાઈ એટલે પૂછે છે, બોલો ભાઈ શું તકલીફ છે? જે હોય તે કહી દો. આજ સુધી કોઈને ના નથી કીધી, તમને પણ તમારી ઈચ્છા મુજબનું આપી દેવાશ. સાચે? ઓલો ભાઈ જાણે બાંધે છે. સાચે જે કહીશ એ આપશો? હા હા, પ્રશ્ન જ નથી, બોલ ને શું જોઈએ. શેઠ બીજું કઈ નથી જોઈતું. આજે સાંજે આ સંઘ આગળ જવાનો છે એવા સમાચાર. તમે જે રસ્તેથી જાઓ છો ત્યાંથી વોકિંગ ડિસ્ટન્સ મારું ઘર છે. મારી બીજી કોઈ ઈચ્છા નથી, તમારા પગલા મારા ઘરમાં થાય આટલી જ ઈચ્છા છે. સંઘ પતિને હતું 500 કે 1000 રૂપિયા માંગશે. 125 વર્ષ પહેલાના 500 1000 કેટલા થાય? સંઘ પતિ રેડી હતા કે કદાચ 500 માંગે તો 500 આપી દઈશ, કારણ કે 500 થી ઉપર તો કોઈની તાકાત નથી કે માગી શકે.
એની જગ્યાએ એણે કીધું મને રૂપિયા નથી જોઈતા, તમારા પગલા જોઈએ છે. કારણ કે આ શ્રાવકના ભીતરમાં શ્રદ્ધા હતી. આ સંઘ એટલે ભગવાન, અને સંઘને કઢાવનાર સંઘપતિ એ પણ 25મા ભગવાન. શું ગજબની શાસ્ત્રમાં વ્યાખ્યા કરીશ. 24 તીર્થંકરને તો ભગવાન કહેવામાં આવ્યા. ભગવાન ઋષભદેવથી મહાવીર સ્વામી સુધી તો 24 ભગવાન થયા. પછી વ્યવહાર સૂત્રની અંદર લખ્યું છે, મલયગીરી સુરી મહારાજે ચતુર્વિંશતિ તીર્થંકર અનંતર ક્રમવર્તી પંચવિંશતિ તમો શ્રી સંઘ. 24 ભગવાન પછી 25મો ભગવાન હોય તો કોણ છે? સંઘ છે. સંઘ છે.